હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11 છે, જેમનું નામ છે માપન. અને આ માપન ચેપ્ટરનું આપણે સ્વાધ્યાય 11.1નો ક્વેશ્ચન નંબર 3 જોવાના છીએ અને આ લેક્ચર નંબર 4 છે. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 3. ક્વેશ્ચન નંબર 3 જોતા પહેલા અમુક વસ્તુ તમને કહી દઉં કે આ દાખલો છે તે મોસ્ટ આઈએમપી દાખલો છે. આમાં આઈએમપી તમે ટીક કરી શકો છો, કારણ કે મોટા ભાગની એક્ઝામમાં આ દાખલો પૂછાય છે. થોડોક લેન્ધી છે, પરંતુ એકવાર સમજી લીધા પછી વ્યવસ્થિત રીતના આવડી જશે. બહુ કંઈ અઘરું નથી, બરાબર? હું તમને વ્યવસ્થિત સમજાવી દઈશ. ઓકે, તો ચાલુ કરીએ ક્વેશ્ચન નંબર 3. અહીં આકૃતિમાં બતાવ્યા મુજબનો એક બગીચો છે. આકૃતિમાં જોશો તો એક આ ટાઈપનો બગીચો છે. જોવો, છે બગીચો? તો કે હા. ઓકે, બગીચાનો મધ્ય ભાગ લંબચોરસ છે અને આ લંબચોરસની બંને બાજુના છેડા પર એક એક અર્ધવર્તુળાકાર ભાગ આવેલા છે. એટલે કે બગીચાના મધ્ય ભાગ લંબચોરસ અને આજુબાજુ એક એક આવી રીતના અર્ધગોળાકાર ભાગ આવેલા છે. એટલે એક આ અર્ધગોળાકાર ભાગ અને એક આ બીજો અર્ધગોળાકાર ભાગ આવેલ છે. આ બગીચાની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે. હવે અહીંયા આ એક નોટ લખી છે. એ નોટ જ્યારે આપણે દાખલામાં વચ્ચે જરૂર પડશે ત્યારે હું તમને સમજાવીશ. પહેલા તમે આકૃતિ ઉપર નજર કરો તો આકૃતિમાં જોજો કે બગીચો આ ટાઈપનો આકાર છે. આટલી વસ્તુ તમે સમજી ગયા? તો કે હા. ઓકે, હવે આકૃતિમાં આ બે લીટા આપણને ખ્યાલ આવે એટલા માટે કરેલા છે. તો સૌથી પહેલા આ વચ્ચેનું જે ચોરસ છે તેનું ક્ષેત્રફળ શોધતા આપણને આવડે. લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ થયું ચોરસ, લંબચોરસનું ક્ષેત્રફળ. અને એનો પરિમિતિ એટલે કે ચારેય બાજુના માપનો સરવાળો, આ એની પરિમિતિ. હવે વાંધો આવશે આ અર્ધગોળાકારમાં. તો આ અર્ધગોળાકાર એટલે શું? તો કે આખા ગોળાકારનું એટલે કે આખા વર્તુળનું અડધું. આ રીતના તમારે યાદ રાખવાનો રહેશે. તો પહેલાં આપણે અર્ધગોળાકાર ભાગનું જ સમજવાની ટ્રાય કરીએ, જેથી કરીને આપણને સમજાઈ જાય. તો પહેલાં હું લખું છું અર્ધવર્તુળ ભાગ માટે. હવે જોજો, અર્ધવર્તુળ ભાગ માટે કીધું છે તો પહેલાં તો આપણને જ્યારે વર્તુળનું વાત કરવામાં આવે ત્યારે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર વર્ગ થાય. આપણે સૂત્રમાં જોયું હતું કે પાઈ આર વર્ગ અને પરિમિતિ થતી હતી 2πr. તો આમાં આ બંનેમાં આર આવે છે. આર એટલે કે વર્તુળની ત્રિજ્યા થાય. પાઈની કિંમત આપણને ખબર છે, બરોબર? કઈ લેવાની? 22/7 લેવાની કે 3.14 લેવાની એ તમને હમણાં સમજાવીશ. પરંતુ આપણે શોધવાની થશે આર. તો આર શોધવો હોય એટલે શું થયું? વર્તુળની ત્રિજ્યા. દાખલા તરીકે આ અર્ધવર્તુળ છે, એને હું આખું વર્તુળ આવી રીતના આમ કરી દઉં તો વર્તુળની ત્રિજ્યા એટલે કે આ વર્તુળનું કેન્દ્ર અને કેન્દ્રથી આટલું અંતર, આને કહેવાય વર્તુળની ત્રિજ્યા. તો અહીંયા જોજો આટલું અંતર કેટલું છે? તો કે અહીંયા બારે આપેલું છે આ, એટલે કે 7 મીટર એ આટલું અંતર છે. આટલું અંતર એ 7 મીટર છે. તો અડધું એટલે કે વર્તુળની ત્રિજ્યા કેટલી થશે? 7ના અડધા એટલે કે 3.5. અને એ જ વસ્તુ અહીંયા આપણને લખેલી છે કે લંબચોરસની લંબાઈ છે 20, બરોબર? આ લંબચોરસની આખી લંબાઈ 20. હવે એમાંથી આપણે 3.5 અને 3.5 બાદ કરવાનું છે. શું કામ? એ પછી હું તમને કહીશ. પહેલાં આમાં ધ્યાન દો કે આ અર્ધવર્તુળની ત્રિજ્યા કેટલી થઈ? 3.5. શું કામ? તો કે આ 7ની અડધી. આખું 7 છે, પરંતુ એનું અડધો ભાગ છે તે થઈ ત્રિજ્યા. એટલે કે આ અર્ધવર્તુળની ત્રિજ્યા થશે 7/2. આમ લખવું હોય તો આમ લખી શકીએ, 3.5 ન લખવું હોય તો એ રીતના લખીએ. ચાલો, તો આ 7 મીટર છે એને વ્યાસ કહેવામાં આવે. શું કહે? તો કે વ્યાસ. તો પહેલા હું લખું કે વ્યાસ બરાબર 7. તેથી ત્રિજ્યા બરાબર 7/2. વ્યાસથી અડધી હોય, 7/2 લખવું હોય તો એમ લખી શકો, અથવા તો 3.5 લખવું હોય તો એમ લખી શકો. પરંતુ અહીંયા 7/2 લખીશ. હવે આરની કિંમત આપણને મળી ગઈ 7/2. તો હવે પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધતા આપણને આવડે. તો આપણે લખીએ કે બે અર્ધવર્તુળ ભાગનું ક્ષેત્રફળ. હવે જોજો, આમાં અર્ધવર્તુળ ભાગ આ 1 અને આ 2, એમ કુલ 2 છે, બરોબર? તો હું બંનેને એક સાથે જ આમાં ક્ષેત્રફળ અને પરિમિતિ શોધીશ. બે અર્ધવર્તુળ ભાગનું ક્ષેત્રફળ. હવે જોજો, આખું વર્તુળ હોય એનું ક્ષેત્રફળ શું થાય? પાઈ આર વર્ગ, બરોબર? આ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. તો અર્ધવર્તુળનું આપણે શીખા નથી. તો આ આખું વર્તુળ છે. અડધું હોય તો આને 1/2 સાથે ગુણી દઉં તો અડધું થઈ જાય,
બરોબર, અડધો થઈ જાય ને 1/2 સાથે ગુણી દઉં તો હા, અથવા તો 2/2 સાથે ભાંગી દો તો અડધું થઈ જાય, પરંતુ આપણે આને 1/2 સાથે ગુણી દીધું એટલે આ અડધું થઈ ગયું. હવે જોજો, આ સૂત્ર મળ્યું એ આ અડધા ભાગનું છે. એવા કેટલા ભાગ છે? તો કે આ પહેલો ભાગ અને આ બીજો ભાગ, એવા 2 ભાગ છે. એટલે આને આગળ 2 સાથે ગુણી દઉં એટલે આ 2 અર્ધવર્તુળ ભાગનું થઈ ગયું. આ શું હતું? અર્ધવર્તુળ ભાગ, અને આગળ 2 ગુણ્યા એટલે 2 અર્ધવર્તુળ ભાગ. હવે ટૂંકમાં તમને સાદી ભાષામાં કહું ને તો આ અડધો ભાગ, આ બાજુનો અડધો ભાગ, બેને ભેગા કરો ને તો આમ આખું ગોળ થઈ જાય. બરોબર, તો આ 2 અને આ 2 ઉડી જાય એટલે 1 વર્તુળ જેટલું થાય. બરોબર, તો આ અડધું ને અડધું કેટલું થાય? આખું થાય. પરંતુ આપણે અહીંયા આવી રીતના લખશું કે અડધું એટલે કે 1/2 આગળ ગુણી દીધા અને 2 છે એટલે આગળ આવી રીતના 2 કરી દીધા. તો એ રીતનું આપણું સૂત્ર બન્યું. હવે આમાં આપણે કિંમત લખશું. હવે કિંમત મૂકવામાં આપણે વાંધો આવશે પાઈની કિંમત મૂકવાનો. તો પહેલા તો હું જો આ 2 અને આ 2 ઉડાડ દઉં એટલે 1 વર્તુળાકાર ભાગ થયો. હવે પાઈની કિંમત 3.14 લેવાની કે 22/7 લેવાની? તો કે જ્યારે 3.14 કિંમત લેવાની હશે ત્યારે રકમમાં આપેલું હશે કે 3.14 લ્યો. જ્યારે નો આપેલું હોય ત્યારે તમારે મોટા ભાગે 22/7 લેવી. તો અહીંયા 22/7 હું 7 લઈશ. તો પાઈની જગ્યાએ હું લખું છું 22/7 ગુણ્યા, હવે જોજો r વર્ગ છે. r વર્ગનો મિનિંગ આમ કરી શકું, r ગુણ્યા r. r ગુણ્યા r એટલે શું થાય? r વર્ગ. તો r શું મળ્યો છે આપણને? 7/2 એટલે 7/2 ગુણ્યા 7/2 આમ 2 વાર લખી શકું એટલે કે એનો વર્ગ થાય. તો કે હા લખી શકો સર. તો અહીંયા હું લખીશ કે 7/2 એક વાર અને બીજી વાર 7/2 2 વાર. શું કામ લખ્યા? તો કે ઉપર વર્ગ છે એટલે r નો વર્ગ હોવાથી આપણે r ને 2 વખત લખ્યા છે. હવે આપણે છેદ ઉડાડવાના છે જેમ ઉડતા હોય તેમ. તો અહીંયા 7 ઉડ્યા? તો કે હા. જુઓ અહીંયા આપણે 7 અડધા 3.5 નથી કર્યું તો એ ગાંઠનું સારું થયું, કારણ કે અહીંયા 7 અને 7 ઉડ્યા. બરોબર, એટલા માટે. હવે આપણે 22 અને 2 ઉડે? તો કે હા, 11 2 22. તો અહીંયા 11 આવશે અને આ 2 ઉડશે. તો વધે શું? તો કે જોજો 11 સત્તા 77 અને છેદમાં આ વધ્યો 2 એટલે 77/2 વધશે એટલે બરાબર 77/2. હવે મનમાં જ વિચારો 77 નું અડધું શું થાય? તો કે 70 નું અડધું 35, આ 7 નું અડધું બીજા 3.5 એટલે 35 + 3.5 કરો તો 36 37 એટલે કે 38.5 થશે. એટલે હું લખીશ કે 38.5. હવે અહીંયા પૂરું નથી કરી દેવાનું. આ તમામ વસ્તુ છે એ આપણને મીટરમાં આપેલી છે. અહીંયા મીટર છે અને ક્ષેત્રફળ કીધું હોય એટલે એકમમાં લખવાનું આપણે મીટરનો વર્ગ. ખાલી મીટર નથી લખવાનું. જ્યારે ક્ષેત્રફળ આપેલું હોય, શોધવાનું હોય ત્યારે મીટરની ઉપર કોઈ પણ એકમ હોય તેમની ઉપર વર્ગ કરવાનો રહેશે. તો આ મળી ગયું આપણને બંને અર્ધવર્તુળોનું ક્ષેત્રફળ એક સાથે મળી ગયું. હો જોજો, આ ભાગે મળી ગયો અને આ ભાગે ક્ષેત્રફળમાં મળી ગયો. હવે અર્ધવર્તુળની વાત કરીએ છીએ તો આમાં પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધવાના છે. તો આ ભાગ આ બોર્ડરની પરિમિતિ અને આ પરિમિતિ આપણે હવે ભેગા ભેગી શોધી લઈ હાથોહાથ. તો લખીશું 2 અર્ધવર્તુળ ભાગની કુલ પરિમિતિ બરાબર. પરિમિતિનું સૂત્ર શું થાય? તો કે એ સમજાવું. પરિમિતિનું ક્ષેત્રફળ 2πr થાય. શું થાય? તો કે 2πr. હવે જોજો, અર્ધવર્તુળ છે એટલે અડધા છે એટલે છેદમાં 2 કરી દઉં અને 2 છે કુલ અર્ધવર્તુળ કેટલા હતા? 2 નંગ હતા એટલે 2 સાથે ગુણી દઉં. જોજો આ અર્ધવર્તુળ આખા વર્તુળની પરિમિતિ થાય 2πr. બરોબર, ઓકે. હવે આ શું છે? અડધું વર્તુળ જ છે એટલે 2 સાથે ભાંગી દઉં. હવે 2 નંગ છે, આ પહેલું અને આ બીજું એટલે 2 સાથે ગુણી દઉં. પછી ભલે ના 2 ઉડી જાય એટલે આખું વર્તુળની પરિમિતિ થાય. એટલે આ સાથે મેં સૂત્ર લખ્યું. હવે અહીંયા લાગતું વળગતી વસ્તુ છે એ ઉડાડ દઉં એટલે આખા વર્તુળ જેવું થશે. જોજો 2πr. આખા વર્તુળની પરિમિતિ કેવી થાય? 2πr. આકૃતિમાં જોવો તો આ અર્ધવર્તુળ અને આ અર્ધવર્તુળ બંને ભેગા થાય અને બની જાય આખું વર્તુળ. ઓકે. હવે આમાં આપણે પાઈની અને આરની કિંમત મૂકી દઈ તો 2 પાઈની કિંમત મૂકશું 22/7 અને r કેટલા હતા? તો કે r મળ્યા હતા આપણને 7/2. તો ત્રિજ્યા 7/2 છે તો એ લખું. હવે જોવો જોઈએ તો કે આ 7 ઉડ્યા, 2 ઉડ્યા, વૈધા શું? ખાલી 22 એટલે હું લખીશ 22.
અને એકમમાં મીટર વર્ગ નહીં લખું, ખાલી મીટર લખીશ, કારણ કે આ આપણે પરિમિતિ શોધી છે, ના કે ક્ષેત્રફળ. એટલે મીટર લખી અને ઉપર કરી દીધું આપણે બોક્સ. તો આ વર્તુળ જે અર્ધવર્તુળો હતો એનું આ વસ્તુ થાય છે પૂરી. હવે આકૃતિમાં જુઓ તો કે આટલા ભાગની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધાઈ ગયું. હવે વારો છે ખાલી વચ્ચેના ચોરસનું, આ લંબચોરસનું. તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી થાય પહેલા એ જોજો. તો કે જુઓ, અહીંયાથી આ કેન્દ્ર છે, આ વર્તુળ ગણો તો આ કેન્દ્ર છે, ત્યાંથી આ ભાગ એટલે કેટલો ભાગ થયો? તો કે આપણે જોયું હતું કે આનો અડધો એટલે કે 3.5 બરોબર, 3.5 મીટર ભાગ છે. તો અહીંયાથી આટલોય 3.5 મીટર ભાગ છે અને અહીંયાથી આટલોય 3.5 મીટર ભાગ છે. જ્યારે અહીંયાથી આખે આખું છે એ 20 મીટર આપણને કીધું છે. તો અહીંયાથી આટલો ભાગ શોધવા માટે શું કરવું જોશે? તો આ 20 મીટરમાંથી આ બાજુનો 3.5 અને આ બાજુનો 3.5 આપણે બાદ કરવા જોશે. ફરી પાછું એકવાર સમજાવું, આખે આખો ભાગ કેટલો છે? 20 બરોબર. હવે આ 20માં ખબર છે આપણને કે અહીંયાથી આટલો ભાગ છે એ 3.5 છે, અહીંયાથી આટલો ભાગ 3.5 છે, કારણ કે વર્તુળની ત્રિજ્યા 3.5 છે એટલા માટે. તો આ 20માંથી આખા 20માંથી આ 3.5 અને આ 3.5 બાદ કરો તો આ વચ્ચેનો ભાગ આપણને મળી જાય. અને આ વસ્તુ તમને યાદ ન રહે તો ચિંતા કરવાની નથી. એ જ વસ્તુ રકમમાં લખેલી છે કે લંબચોરસની જે લંબાઈ છે એ આખે આખું 20 છે, એમાંથી 2 વખત 3.5 વત્તા 3.5 આ વસ્તુ બાદ કરો. હવે 3.5 વત્તા 3.5 તમે કરશો એટલે શું મળશે? 7 મળશે બરોબર. આ બંનેનો સરવાળો 7 થશે એટલે 20માંથી 7 બાદ કરશો એટલે મળશે 13. તો આટલો ભાગ કેટલો છે? 13 મીટરનો છે. તો હવે હું લખું લંબચોરસ માટે લંબાઈ બરાબર 20 માઇનસ 3.5 વત્તા 3.5 રકમમાં આપેલું હતું. તો 20 માઇનસ 7 બરાબર 13 મીટર છે, એટલે પાછળ મેં મીટર લખ્યું હો. હવે જોજો, હવે પહોળાઈ શોધવાની થાય. પહોળાઈ બરાબર, પહોળાઈ એટલે આ ભાગ એટલે અહીંયા કહી જ દીધું છે 7 મીટર, એટલે કેટલો છે એ 7 મીટર. તો પહોળાઈ બરાબર 7 મીટર. હવે લંબાઈ અને પહોળાઈ મળી ગઈ હોય આપણને, એટલે આપણને ક્ષેત્રફળ શોધતા આવડે? તો કે હા. તો આમાં ક્ષેત્રફળ શોધતા તો તમને આવડશે, પરંતુ પરિમિતિ શોધવામાં એક ટ્વિસ્ટ છે, એક વસ્તુ સમજવાની છે, એક શીખવાની છે. એટલે તમે વિડીયોને બંધ ન કરતા, ભલે સહેલું લાગે, પરંતુ એક વસ્તુ એમાં સમજવાની અગત્યની છે, નકર દાખલો ખોટો થઈ જશે. તો સૌથી પહેલા આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધશું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. બરાબર, લંબાઈ કેટલી મળી? 13. પહોળાઈ કેટલી મળી? 7. તો 13 ગુણ્યા 7 બરાબર 13 સત્તા 91. અને એકમ શું આવશે? તો કે મીટર છે તો મીટર, અને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે એટલે મીટરનો વર્ગ કરી દેવાનો. તો આ ક્ષેત્રફળ આપણને મળી ગયું. હવે પરિમિતિ આપણને ખબર છે કે લંબચોરસની પરિમિતિ થાય 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ બરોબર. મેં તમને કીધું તું એક ટ્વિસ્ટ છે, એ પણ હું તમને આમાં કહીશ. તો પહેલા લખું લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે જોજો, તમે કહેશો કે એ તો ખબર પડે ને, લંબાઈ આપણને આ રહી ને પહોળાઈ આ મળી ગઈ. તો જોજો ટ્વિસ્ટ શું છે. તો લખીએ 2 કૌંસમાં લંબાઈ છે 13, પહોળાઈ સમજવા માટે આકૃતિમાં આવવું પડે. પરિમિતિનો અર્થ શું થાય? આ ખાલી બોર્ડરનો ભાગ કેટલા સેન્ટીમીટર છે આને કહેવામાં આવે પરિમિતિ. ડન. આપણે કેની પરિમિતિ પહેલા શોધી? તો કે આ અર્ધવર્તુળની પરિમિતિ શોધી, આ અર્ધવર્તુળની પરિમિતિ શોધી. જેટલું તમને લાલ ભાગ દેખાય છે એની પરિમિતિ શોધાઈ ગઈ. હવે આપણે કેટલા ભાગનો સરવાળો કરવાનો રહેશે એમાં? તો કે જોજો, આ એક ઉપરનો લીટો અને આ એક નીચેનો લીટો. મારો કહેવાનો મતલબ એ છે કે આ લંબચોરસની લંબાઈની પરિમિતિ શોધવાની બાકી છે, જ્યારે આ પહોળાઈની પરિમિતિ છે તે શોધાઈ ગઈ છે. કેવી રીતના? તો કે આ પહોળાઈનો સમાવેશ આપણે આ અર્ધવર્તુળાકાર ભાગમાં કરી દીધો છે, આટલાની પરિમિતિ શોધાઈ ગઈ છે. હવે એમાં આપણે આ ઉપરનો ભાગ અને નીચેનો ભાગ જ એડ કરવાનો છે. તો લંબચોરસની પરિમિતિમાં આપણે પહોળાઈ બરાબર 0 લેશું. 0 શું કામ? તો કે આપણે આ ભાગ અને આ ભાગ ઓલરેડી શોધી લીધો છે, એમનો માપ આમાં
ઇન્ક્લુડ કરી દીધું છે. શેમાં? તો કે આ અર્ધગોળાકારમાં આપણે એ બંનેનું માપ ઇન્ક્લુડ કરી દીધું છે. એટલે આ ભાગ અને આ ભાગ એને હવે ફરી પાછો આપણે ગણશું તો આપણો દાખલો ખોટો થઈ જશે. એટલે ફરી પાછો આમનો સમાવેશ આપણે આ ભાગનો અને આ ભાગનો કરવાનો નથી. માત્ર ને માત્ર આ ભાગ અને આ ભાગ જ એમાં ઉમેરવાનો રહેશે. એટલે આમાં પહોળાઈ બરાબર આપણે 0 લેશું. ખરેખર લંબચોરસની પહોળાઈ 7 છે, પરંતુ એ પહોળાઈનો સમાવેશ આપણે અર્ધવર્તુળાકાર ભાગમાં કરી લીધો છે. બરોબર, એટલા માટે આમાં ફરી પાછું લેશું નહીં, પરિમિતિમાં. જ્યારે ક્ષેત્રફળનો અર્થ શું થાય? તો કે આટલા ભાગનું અને આટલા ભાગનું ક્ષેત્રફળ શોધાઈ ગયું. આટલા ભાગનું ક્ષેત્રફળ શોધવું હોય તો એમાં પહોળાઈની જરૂર પડે. અને પરિમિતિ એટલે માત્ર ને માત્ર બોર્ડરનું માપ. તો આ બોર્ડરનું માપ આમાં આવી ગયું. આ બોર્ડરનું માપ આ અર્ધવર્તુળમાં આવી ગયું. હવે ખાલી એક આ બોર્ડરનું માપ બાકી છે અને આ બોર્ડરનું માપ બાકી છે, એટલે એ જ લેશું. હવે આનો આપણે સાદું રૂપ આપીએ તો 13 + 0 13 થાય અને 13 × 2 શું થશે? તો કે 26, એટલે કે 26 મીટર. મીટર વર્ગ ન લખે કોઈ, કારણ કે અહીંયા પરિમિતિ છે, ક્ષેત્રફળ નથી. તો આ આપણને મળી ગઈ લંબચોરસની પરિમિતિ. હવે કીધું છે શું? તો કે આ બગીચાની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો આપણે પહેલા આ બંનેની પરિમિતિ શોધી હતી તે અને આની પરિમિતિ શોધી તે, તેમનો સરવાળો કરશું એટલે આખા બગીચાની પરિમિતિ મળશે. ત્યારબાદ આનું ક્ષેત્રફળ શોધ્યું હતું તે અને આ વચ્ચેનું ક્ષેત્રફળ શોધ્યું તે બંનેનો સરવાળો કરશું એટલે આખાનું ક્ષેત્રફળ મળશે. તો અહીંયા 0 શું કામ લીધો એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે હું લખું છું બગીચાનું કુલ ક્ષેત્રફળ બરાબર અર્ધવર્તુળ ભાગનું ક્ષેત્રફળ બંને કેટલું હતું? 38.5. એટલે હું 38.5 લખું વધતા આ લંબચોરસ ભાગનું ક્ષેત્રફળ. એટલે લંબચોરસ ભાગનું ક્ષેત્રફળ કેટલું મળ્યું છે? 91. 91. હવે 38.5 વધતા 91 તમે કરો તો શું આવે? તો કે 91 વધતા 38 કરી દો, પછી 0.5 આપણે પાછળથી લખી નાખશું. 8 + 1 9 અને 9 10 11 12 એટલે 129 અને 0.5 પછી પાછળથી આપણે આ એડ કરી દીધા એટલે 129.5. અને એકમ હોય એ એકમ લખવાનો અને ક્ષેત્રફળની વાત ચાલે છે એટલે એકમની ઉપર વર્ગ લખવાનો. હવે પરિમિતિ, બગીચાની પરિમિતિ બરાબર બે અર્ધવર્તુળ ભાગની કુલ પરિમિતિ વધતા લંબચોરસની પરિમિતિ એટલે કે 22 વત્તા 26. 22 વત્તા 26. 6 ને 2 8, 2 ને 2 4 બરાબર 48 મીટર. તો આ આવી ગયો આપણો જવાબ. અને પાછળ તમારે લાઈન લખ્યું એટલે લખી શકો છો કે આમ બગીચાનું કુલ ક્ષેત્રફળ 129.5 મીટર અને બગીચાની પરિમિતિ 48 મીટર થાય. ઓકે, આની સાથે સાથે આ સરસ મજાનો દાખલો પૂરો થાય છે. ધ્યાન રાખવાની બાબતો તો કે અહીંયા 0 છે એ શું કામ લીધો તે, અને ત્યારબાદ અર્ધવર્તુળ ભાગ હોય તો એનું સૂત્ર કેવી રીતના આપણે બનાવવું. અડધો વર્તુળ છે એટલે આખા વર્તુળ લખી અને ભાંગા 2 કર્યા, અડધું છે એટલે, અને એવા અર્ધવર્તુળ કુલ 2 નંગ છે એટલે આગળ 2 ગુણ્યા. આ રીતના તમે કરી શકો છો અને બંનેને તમે છેદ ઉડાડશો એટલે અડધું વત્તા અડધું આખા વર્તુળ જેટલું જ તમને પરિમિતિ અને ક્ષેત્રફળનું સૂત્ર મળશે. તો આની સાથે સાથે આ વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે આ દાખલો એકદમ ડિટેલમાં અને વ્યવસ્થિત રીતના મેં તમને સમજાવી દીધો હશે. જો મજા આવી છે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો, શિવમ સર ઓપી વગેરે લખીને તમે જણાવી શકો છો. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.